આ રસોઈ સારી બની હતી કે શું હતું? આજ બધાયને ભૂખ એવી લાગી હતી કે આજ બધું સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ. અને આ ત્રીજી ખીલી છે, હું ક્યારની ટ્રાય કરું કે તોરણ ટીંગાડી દઉં, પણ ખીલી એમાં હથોડીથી બેહાડું જીરીક વાર હટું તો ખીલી પડી જાય. હવે ત્રીજી ખીલી છે, જો લાગી જાય તો વાંધો નહીં. તો મિસ્ત્રી કામના કારીગર પાકા. હા, તો સાહેબને લઈ જવું પડે. આજ અમે ચેલેન્જ લગાડી હતી કે હું ખીલી આવે મારીને જ રહીશ. દાદા આ ત્રીજી ખીલી છે. ક્યાં નાવા જવાના? બાથરૂમમાં. દાદાને સ્વિમિંગ પુલ જ દેખાય. જેરી સવારે ઉઠે ને એટલે હાલો પપ્પા નાવા જાય. દાદા અમારે છે ને આમાં આ દિવાલ એટલી જાડી છે ને. અમારી ધારા તો ધારા જ છે નહીં. જો જો દાદા લઈ તો બે. તમે છે ને મનમાં કઈ ન બોલતા. ન બોલું નો. હું ખીલી આજ ફોડીને જ રહીશ. જય માતાજી, જય માતાજી. ખીલી ખૂચી જાય નકર નામ મારું આવશે. આજ તો તોરણને ટીંગાવવું જ પડશે. કાંઈ દાદા આજ ઇજ્જતનો સવાલ છે. દાદા હાથમાં ન લગાતી. તમે બોલશો તો લાગશે જ, મને એવું છે. ખીલી કરતા તો હથોડી મોટી છે. લાગી ગયો ભાઈ. 3 ખીલી બગાડી. 3 ખીલી બગાડી તો 1 ખીલી આવી. દાદા હાલો હવે છે ને મારી પાસે લડાઈ કરી નથી. ધારાને નવરાવી થઈ ગયું. આવું બોલો. હાલો ધારાને નવરાવી દઉં, સરસ તૈયાર કરી દઉં. હમણાં તો ધારાય મારી જેમ બિચારી લગર વગર રખડે. હું ઘરના કામમાં પડી હોય ને વાળ કોરા છૂટા લઈ ને ભાગે કા જીતો બાબો. હા જીતો આજ મસ્ત તેલ માલિશ કરી દઉં, ધારાને તૈયાર કરી દઉં. અને આ હજી છે ને કપડા નીચવાના પડ્યા, સોફાના કવર ને હતા ને રાતના પલાયરા હતા, ધોવાઈ ગયા. નીચવીને કોરા કરવાના છે તો આ બધું કામ કરી લઉં ને પછી મળીએ. ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરી દો. સાડી પહેરી હોય ને એટલે ધારા છે ને ગાંડી થાય. ધારાને સાડી એટલી ગમે ને. એ હવાના વેલી એટલે જ ઉઠી ગઈ. એને એમ કે લગનમાં ક્યાંક જવાનું હોય. મને સાડીમાં જોઈને એટલે ધારા ગાય જાવ મમ્મા છીપ જવાનું છે. એટલે મેં કીધું નાવા જવું. એટલે ધારા સવારની બિચારી ખુશ થઈને પડે કે આજે અમારે નાવા જવું, પણ બેન બાથરૂમમાં નાવાનું છે, સ્વિમિંગ પુલમાં નોય. હું તો રોજ કહું દીકરા મારે તો બધે જવું, પણ કોક લઈ જવું તો જોઈએ ને. હાલો તૈયારી કરીએ. દુકાને જવાની. હાલો તો મળ્યા. ડબ્બા એય જો મારી મમ્મી કપડા ઉકાવે છે. પછી ધારાબેનને નાઈ કરવાની છે હજી. કા ચાલો અડધા કપડા બારોબાર ઉકળવાના છે હો. અડધા અંદર આજે ઘણા બધા કપડા છે. ખબર? હા કપડા બારોબાર સુકાવાના છે. દોરીએ આ દોરી છે અમારી. અમારી દોરી છે, દોરી. આગળ કપડા જોરદાર નો તડતો. એ બા પડી ગઈ હે લપસી ગઈ. આ જરા હા લપસી ગઈ. મમ્મા
દી પાણા આવી ગયા છે દીસ મમ્મીયા ઈ સાપડી હા આ છે ને આ બાજુ પાણા હટાવી લીધા કોકે એ કૂતરાવે એમ ખબર કૂતરાથી ઉપડે નહીં તોય ઉપડી જ જાય ઉપડી જાય ને એટલે મમ્મી પાડી કા જરા મમ્મીને પાડી અરે વિડિયો બનાવ્યો મમ્મી પાડી હા કેવા દાંત આવે તો પાડી કેવી રેણુ કમાણી શું કહી જો દાદાને બહુ દાંત આવે નાઈને દેવ થઈ ગઈ છે ને મે બે ચોટલી વાળી આવી છે બા જય શ્રી કૃષ્ણ બા 3-4 દિવસે દેખાણા હો બા હમણાં ખોવાઈ ગયા હતા કા તારા આ લાગી જાય મને બેહવા દે અમે ભલા ને અમારે હિંડોરો બોલો તમારા વગરનો હિંડોરો સૂનો હતો બા હા અમારા ઘરના મકાન છે ને ત્યાં થોડુંક રિપેરિંગ કામ હાલતું હતું બા 2 દિવસ ત્યાં હતા બધું રિપેર કરાવ્યું કેમ કે ચોમાસું આવે ને પેલા બધું રિપેર કરાવી લે પછી ઉપાધિ નહીં તો હાલો હવે હાહુ બે ઘડીક વાર 2 દિવસની જે વાતો ભેગી થઈ કરી લઈએ પછી રસોઈ માંડી અને ધારા જો ભાઈ છે કેવી ગીતાબેન ની ઘરે જો નાઈ ને તૈયાર થવાની જ વાર હતી એ જો હા જો ગઈ ઊભી રહે તો જય શ્રી કૃષ્ણ કહું ને નાઈ ને બસ માથું મોઢું કર્યું સીધી ભાઈગી ગીતા માઈસીન ઘેરે તું ન્યા જ રહેતી હોય તો તારા હું કામ ધક્કો ખા ઘેરે જો તો હે તય હું આ 2 મહિના નથી ને તે દી એના માઈસી જ દેખાય બીજું કોઈ દેખાતું જ નથી કઈક ઓલા ભવનું બાકી રહી ગયું છે લેણું કા હા એટલા પાપ કર્યા તા ધારાબેન આવ્યા હાલો તમે માઈસી ભાણી બે નવર્યું છો મારે રસોઈ કરવી આ તમારે વહુ છે બેન ઉપાધિ નથી મારી વહુ આવશે તેથી હું નિરાશ કરીને બેહી હા તમારી ત્યાં વહુ આવી ગઈ તો અમને આશા છે કે અમારે 5 દી પછી વહુ આવી જાય હા જો બાકી ગયેલા છોકરો નોકરી કરતી હશે ને આ વહી જાય હા કે મારા દીકરાની વહુ છે એમ કઈ વાંધો નહીં દીકરો છે તો વહુ લઈ આવશે હાલો બે ધારાબેન હાલો ધારાબેન ત્યાં રમે તો થોડીક વાર બેહું રસોઈ કરી લો ને પછી મળીએ હા પપ્પા આવ્યા તો જાણે ઘરનું ગાડું આવ્યું પપ્પા પપ્પા આને તો પણ હાવ હવાનો દી દીધો મને હાવ કેમ કટા પડી ગઈ અને હવાની લોહી પીવા ઈ બરોબર વિડિયો બનાવતી હતી અને હું પાછળ હટવા ગઈ ને તી પાણા ઉપર પગ આવી ગયો કઈ ખબર ન પડે લક્ષિન થી પડી નથી ઈ ને રેખા બે હવાની રાત કાઢમાં અને મને ખબર જ હતી કે આગળ પપ્પા આવશે ને એટલે દોર છે જલ્દી હું કઈ આવું બારને કીધું તમને કીધું મને બતાવજો હો બતાવજો મમ્મી બહુ મારે તને નહીં મમ્મીના ફોનમાં છે આ ફોન બહુ મારે તને ધારા આવું ન કરાય ધારા આજી તો જો ઠીક પછી કેવા ટાણાની એક ધારી દાંત કાઢે કે મારી મમ્મી પડી મારી એને તેમ છે કે મમ્મી કોઈ દી પડતી જ નહીં હોય ને છોકરામાં જ પડતા હશે ને હાલ મારે વિડીયો નથી મૂકવો હવે કાઢ નાખવો કઈ હું પડી એવો વિડીયો થોડો મૂકું સાચી વાત નહીં આથી તો મને શું કે ખબર છે એ વિડીયો ડિલીટ ન કરતી કે ઇન્ટરનો મૂકવો માનો ભાઈને બતાવવું પડે કે મમ્મી પડી રેણુકા ઉપર ઉભી આવ્યા હતી બીજું પાછી તો કે ઓય હો પોતે હાલો હાલો હવે જમી લઈએ ફટાફટ હાલો ફ્રેન્ડ બધાય આવી જાવ જમવા તો બપોરા કરી લઈએ આજે બપોરામાં છે કેરીનો રસ બટેટાનું શાક મગની મોગલ દાળ રોટલી આલુ સેવ ચણા મેથીનું અથાણું અને ઠંડી ઠંડી છાશ તો જો બધાય જમવા મશગુલ
છે ને હાલો જમવા. અને ભાત હો ભાત ભૂલાઈ ગયા મારા થાળીમાં છે લેવાની એટલે ભૂલાઈ જાય કા તો હાલો હવે જમી લઈએ પછી મળીએ હાલો જમવા ઝાલાબેન બોલાવે ઝાલાબેન રસ ખાજો હો હા હાલો તો મળ્યા ભાત કે નથી રોટલી છાઈ નથી આમાં આ રસોઈ સારી બની હતી કે શું હતું? આજ બધાયને ભૂખ એવી લાગી હતી કે આજ બધું સંપૂર્ણ કઈ નથી વધ્યું રોટલી નથી વધી આજ જો એવી ભૂખ લાગી હતી રસ રોટલી શાક ભાત મારા ભાગમાં તો ભાતય ન થાય માં રોજ થાય એટલું જ થયું પણ આજ હું થયું કઈ ખબર નહીં હું પડી ને એ ખુશીમાં બધાય એટલે તારા 2 વખત ખાધું રસ થી નાઈ જોઈ તો એને રસ જોઈ એની માથે તારા એમ ચલ જાવે એન મોઢું તો જો એ દાંત કાઢવામાં એને ઈ દાંત આવે કે મારી મમ્મી પડી એ હાલતા ચાલતા યાદ કરે. હા આ હું પડી ની ખુશીમાં બધાએ છે ને 2 રોટલી આજ વધારે ખાધી જો આવા માણા છે જોવાની તો કેમ હાલો હવે એથી બધું ઉપાડી નહીં બધા ભેગા બેઠા હોય ને એટલે 2 રોટલી વધારે ખવાય એકલા ન ભાવે. પણ આજ તો અલગ જ હતું બધું બોલો ભૂખ લાગી ને હલાતું નતું કીધું હોત તો હું તેડી જાય હાલો હાલો. હવે અહીંથી બધું ઉપાડીએ પછી ઘડીક વાર આરામ કરીએ ને પછી રોંઢે ભરવાની છે દાળ એટલે દાળનું કામ પૂરું થાય હવે ધારાબેનને નવરાવા જોઈએ ને એની હાલત તો જો ઠામ ઉપાડવાનો મારો વારો છે કે? નહીં ઈ તો ઉપાડે આ ધારાની હાલત તો હનુમાન છે આ જો મુહૂર્ત આવી ગયું અથાણું ભરવાનું અને જો સરસ ગોળ ને તેલ બધુંય મિક્સ થઈ ગયું અને ઓગળી ગયું ને બા રેડી ને હવે ભરલાવા બહેણીમાં અને પછી દાળ પીસવી હવે ભરલાવ કા તારા હુતી 5 વાગ્યા તો હાલો પેલા આ બધું કામ પતાવી લઉં પછી મળીએ તુવેરની દાળ હવે ભળી લઈએ ઘંટુડો ને બધું અહીં સાફ કરીને લઈ લીધું છબલું હટાવી લ્યો બા હવે જોઈએ કેવી દાળ બનીને તૈયાર થાય હાલશે કે હલાવું અસલ સાફ તો કર્યો મેં કા નીકળતી નથી કા દાળ નીકળતી નથી થોડાક દાણા વધારે નાખો બહુ હુકાઈ ગઈ ભૂકો નહીં થઈ જાય ને ભૂકો થાય બા હાવ ભૂકો થાય અડવાનું તો છે અંદર ભૂકો થાય વધારે નાખો થોડો આ થઈ છે તો થઈ વાંધો નહીં આવે ભૂકો જ થાય હો બા મૂકવું જો ઓલી બાજુ તો દાળ નીકળી યારી ખોટલી તો ઉખડી ગઈ આ નીકળી હવે દાળ રેડી થોડો હાથ રાખીએ ને તો યાર થઈ ગયું હાલો હવે જોઈએ કેવી દાળ બનીને તૈયાર થાય થોડોક તો ભૂકો થાય છે બહુ થઈ જાય બહાર આવે ને એટલે થોડુંક વધારે અડવાનું મૂકું તો ઊંચું રહે તો બોલું ન પડે હાલો તો હવે પેલા કામ કરી લઈએ ને પછી તમને બતાવું હવે મસ્ત દાળ નીકળે જો દાળ બની ગઈ હવે ભૂકો નથી થતો આમાં ખંડુડામાં છે ને વચ્ચે અડવાનું મૂકી દીધું એટલે કપડાનું ઈ ધોણી જેવું કરીને 2 થર રાખી દીધા એટલે ખંડુડાનું પડ ઊંચું થઈ ગયું એટલે દાણો છે ને ભયડાય નહીં પાવડર નો થાય તો હવે તરત આખો દાણો નીકળે જો
કીધું તું કે મસ્ત હુકાવા દેજે 2-3 દિવસ. મેં તો ફૂલ તડકે હુકવી. આ પોતરી નહીં રહે એમ કેમ? ગરમી તો જો થાય. હવે આમાં આવતી ઝાટકો તો બા. ઓલી બાજુ. ઝાટકી ચારીને આ કણકી ઉપયોગમાં આવી જાય ઢોકળામાં દાળ બનાવવામાં ખબર. બસ હાલો હવે આવી રીતના ચારી લઈએ, ઝાટકી લઈએ અને ભંટુડામાં ભરી લઉં એટલે દાળનું કામ એ આજ કમ્પ્લીટ. હાલો મેડમ મમ્મી દાળ પીછે છે અડધી તો થઈ ગયો એટલે પીછાઈ ગઈ તમે ઉતા તને તાને પીછી લીધી નહીતર તો અમાર દાળ પીછાઈ જાય. હા જો આ દાળ થઈ ગઈ તૈયાર. આ ફાઈનલ જો હવે તૈયાર થઈ તુવેર દાળ. ઝાટકો મારીને હવે આમાં એડિયા વાળો હાથ દઈ દઈએ એટલે મસ્ત તુવેર દાળ ખબર. પણ એડિયું નથી દેવું, કોરી જ રાખવી આમને. એડિયું નથી દેવું. તો હાલો હવે ધારાબેન હવે ઘડીક વાર લોહી પીએ. હવે આટલી દાળ સાફ કરવામાં મારે 1 કલાક થાય. અડધી કલાકમાં ભેડીને સાફ કરી લીધી. હા 2 ઉપડા કલાક થાય ખબર. કેમ કે ધારાબેન આવી ગયા એટલે. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. એ બા જો ને ચાલુ કર્યું. જો ધોઈ દે. જય ભોલેનાથ તો ચાલો કીધું તું ને કે ધારા ઉઠે એટલે પછી અમાર કાંડ ચાલુ.